દેવીનો બસકો લઈ મારી માં આવી વેજુ ગામડે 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 કેવી મામું કે જ્યાં સુધી મારા બાપની દેવીના બસકાનો કોઈ ધણી ન થાય એનો કોઈ પૂજાપો કરે એવું મળે નહીં ને ત્યાં સુધી મારે વેદુનો સંબંધ નથી બાંધવો. જો સત્યને કેવી કસોટી આવે રખડતા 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 બરોબર સમીરાજપુરના શોકમાં આવે પ્રતાપસિંહ દાદા મદ્રાજે હોતેલા સપનામાં કરું મેં લખ્યા કીર્તા સઠીના સુકે નહીં ઉનર કરો હજાર આખી રાડા હોય મારી માં વેચુ દેખાય માથા કંડિયો દેખાય સમજીવા દીવ ગયો ઘોડા માથે પ્લાન થઈ બરોબર સમીરાજપુરના શોકમાં આવે મારી માં વેચુને જોઈ જાય ઓહો બા પ્રતાપસિંહ દાદા એટલું કીધું કે તારા બાપની દેવીના કંડિયાનો પૂજાપો કરું તારો બાપની દેવી મારું કામ કરે ને તો રાંધનપુરની જગ્યામાં સીમાના તળાવ છે હાથ લીલ આવે છે પવનનો પણ ભરોસો નથી કરતા વાનો પણ વિશ્વાસ નથી કરતા જો મારી ફાંસીની માલપા બજાય ને તો તારા બાપની દેવીનો પૂજાપો કરું મારી માં વેચુએ કીધું કે મારી હાંભળ મને છેતરતી નહીં આ પ્રતાપસિંહ દાદાના હાડી કે હાસા સખોટા મને વેચુને નથી ખબર તારી પાળી દે નહીં પાળી દે મને ખબર નથી તને ખબર છે અરે મારી વેચુ તો તું ક્ષેત્રમાં ઊભી થાવ ને તો મને વિહળી હકતની ને જગતની માલમાં મને કોઈ લાગે કે માનું દેરું વિહળી હકતડી અને બાપનું દેરું મારી માં મોમાઈ ને મારા દાદા વાસ શોકમાં જેથી લાગ મનારો 5 પેઢી વહી ગઈ બબે આલ્યા આવતા હતા 5મી પેઢીએ ભાડરની માલપા વાત તો બહુ લાંબી છે સાહેબ નાગ બાપા ને ગોવિંદ બાપા છે તઈ કીધું કે ભાઈ આપણો ઘણો સમય વીતી ગયો દેવીના દર્શન નથી કર્યા ખાલી 10 વર્ષ 20 વર્ષ વહી જાય ને જગત મેણા મારવા મળે
તમે તો નો દેવ્યા છે ભલા માણસ ક્યાંય ગરીબની દેવી હોય હો બે ભાઈ વિચાર કરે છે કે હાલને ભાઈ દેવીને જમાડી દેવીના દર્શન કરી કે ભાઈ પ્રતાપસિંહ દાદા વખતમાં મારી માં વેજુ વખતમાં સિમના જનાવરા લાવ્યા હતા આપણે ક્યાંથી લાવીશું તઈ મારી નાતે ગણવટ કર્યો 12 મખી દેવી 100 મખી મારી નાત કેવી નાત કોણ સબાતર કોણ બેતું ગણવટી મારી નાત લે મારી આ તો પાખું વિનાના ઢોલરા છે પણ મેં નાત કહી છે જાઓ મારી નાત 5 લીલો કોરણીઓ બનાવો અને મને વિહળી હકતડીને જમાડો તો ખાન ખમાની નો કરું ને તેથી મને નાગ ગોવિંદની દેવી મને ખોઈ નાખી અને ટૂંકમાં વાત કરી તો મોટી જાતર બાંધી ગામની માલમાં ડાકલા વાગતા હતા ને એટલે ખબર પડી કે બા કેલા નાગ બાપા વેરાગ કરે ગોવિંદ બાપા સંતર વગાડે આના વેરાગથી દેવી આધી નથી પણ ગામના માણસો વિચાર કરવા માટે કાયમ ડાકલા વગાડે છે આની પાસે દેવી શક ને જોઈ તું ખરા આજ બહુ નાચ ભેગી થઈ છે ક્યારેક સમય આવી જાય ને લુગડું એવું ન થાય જગત આખી શેઠી હોય જાય અમારા વઢિયારા કુળમાં હજી હાલમાં જિલ્લાગણ ઝીલવા જાય હાલમાં મધરાતે જિલ્લાગણ ઝીલવા જાય મોટી જાતર હોય ને માથા કળશ મૂકે નીલમ સોહરો ઓઢે હાથમાં શમશેર લે અને એ વખતમાં નાગ બાપા ને ગોવિંદ બાપા હાલો મારી નાખ મારી દેવીને જિલ્લાગણ ઝીલવા જાય બોલો બહાર વાંચો હવા પાલી અડદના દાણા મંત્રી બેઠો હતો યા ગામનો બહાર વાંચો હવા પાલી અડદના દાણા મંત્રી બેઠેલો આપણે નામ લેતા એમ પગ ધ્રુજવા મળે ને પણ એ સમયમાં મારી નાક ત્યાંથી નીકળ્યા એટલે નાગ બાપા ગોવિંદ બાપા જોઈ છે ભાઈ જો દેવી શેષી લેખે બાબા શોકો બેઠો અને કેસે તારી દેવી બતાવી અને જો તારી દેવી નો બતાવે તો નીલમ સોહરો સંદર્ભો મને આપી દે બે ભાઈ ઓલો ઓલા હામો જો ઓલો ઓલા હામો જો ભાઈ રવા દે જેવા આપણા ભાઈ બે ભાઈ રોવા મને તે મારે નાતે ટકોરો મારે ભાઈ મળે તારે આવું કરવું હતું આ વસ્તીને તો શેતરી પણ હમણાં ગરીબડી નાચ ને શેતરી અમે તો પાંભરતાની નાચ સહી મળે અમને નાચ ને શેતરી ને અને આવી હો ખમા મારી નાચ ખમા મારી વસ્તી અરે બાબા હાલ વાંજા તારે હાથ પેટલી આકેલે તારી મનની મનમાં ન રહી જાય જાતા તો મારી વિહળી નો વારો છે અને વળતા મારી હકતડી નો વારો જો મારા ધીરુમામાં ક્યારેક કેતા ભાઈ હિંડોળો તો હકતડી નો વગાડ ને તો મને હકતડી હારી આવ્યો એટલે મારી હકતડી નો હિંડોળો વાગ્યો બાપો
પાછો વયો જા. હજે હું હકતડી કહું છું જીવ તો પાછો વઈ જા. મારા નાગ ગોવિંદ તમારી હામો લાગ નથી માંડ્યો, લાગ તો મારી હકતડી હામો માંડ્યો છે મારી નાગ. મારી કાલિયા ભુરિયાના અમલ નીલ નદી પરલાદા નાગ ગોવિંદજી. બાડાના શોકની માલમાં હવા હાય કદર કરી અને બવાના આંધનો વાંધાનો માર્યો મારી નાખ્યો કે બેટા જો સીમાડો સાંડવા દઉં ને તો મને હકતડીનું મારું ખાધું ખોઈ જાય.